મિત્રો આ વિડીયોમાં વાત કરીશું આપણે સેક્શન 80 ડીડી વિશે જે ચેપ્ટર 6 એનો એક ભાગ છે ઓકે અને આ ડિડક્શન તમે તમારી ઇન્કમમાંથી ક્લેમ કરી શકો છો તો 80 ડીડી શું કહે છે આપણને કે તમે જો કોઈ પણ પ્રકારની મેડિકલ ટ્રીટમેન્ટ કે પછી મેન્ટેનન્સ પાછળ ખર્ચ કરેલો છે પણ આ જે મેડિકલ ટ્રીટમેન્ટ અને મેન્ટેનન્સ છે એ કોઈ હેન્ડીકેપ ડિપેન્ડન્ટનું કરેલું હોવું જોઈએ મીન્સ તમારો કોઈ ફેમિલી મેમ્બર છે જે તમારું ડિપેન્ડન્ટ છે કાં તો પછી તમારા કોઈ રિલેટિવ છે જે તમારા ડિપેન્ડન્ટ છે અને એમના પાછળ તમે મેડિકલ ટ્રીટમેન્ટનો ખર્ચ કરેલો છે કે એમના મેન્ટેનન્સ પાછળનો ખર્ચ કરેલો છે તો એવા કિસ્સામાં તમે 80 ડીડીમાં ડિડક્શન પ્રાપ્ત કરી શકશો ઓકે ફરીથી ક્લેરિટી આપી દઉં કે કોઈ પર્સન છે તમારું રિલેટિવ ડિપેન્ડન્ટ છે અને એ હેન્ડીકેપ છે એ મેન્ટલી પણ હોઈ શકે અને ફિઝિકલી પણ હોઈ શકે ઓકે અને એની ટ્રીટમેન્ટ પાછળ કાં તો પછી એના મેન્ટેનન્સ એની રખરખાવ પાછળ તમે જો કોઈ ખર્ચ કરેલો છે તો 80 ડીડી નામની જે સેક્શન છે એમાં તમે બાદ લઈ શકો છો હવે કયા ડિસીઝ છે જે આમાં કવર કરવામાં આવેલા છે તો કે મેન્ટલ રિટાર્ડેશન મેન્ટલ ઇલનેસ લો વિઝન સેરેબ્રલ પાલ્સી હિયરિંગ ઇમ્પેરમેન્ટ લેપ્રોસિક્યોર્ડ લોકોમોટર ડિસેબિલિટી તો આ તમામ પ્રકારની જે બીમારી છે જે આમાં કવર થાય છે ઓકે આ જે હેન્ડીકેપની કેટેગરી છે એમાં આ બધી બીમારીનો સમાવેશ થાય આ બીમારી કોઈક છે તમારા ડિપેન્ડન્ટ રિલેટિવને અને એની ટ્રીટમેન્ટ પાછળ કાં તો પછી એના રખરખાવ પાછળ જે ખર્ચેલો છે તમે બાદ લઈ શકો છો હવે પ્રશ્ન થશે કે ડિડક્શન તમે કેટલી અમાઉન્ટનું પ્રાપ્ત કરી શકશો તો એ હોઈ શકે 75,000 અને 1,25,000 75,000 અને 1,25,000ની જે ડિડક્શન છે એ બેમાંથી કોઈ પણ એક હોઈ શકે ડિપેન્ડ કરે છે કે ડિસેબિલિટીનું લેવલ શું છે જો 80%થી વધુ ડિસેબિલિટીનું લેવલ હોય તો એવા કિસ્સામાં 1,25,000 તમે સીધા ક્લેમ કરી શકો છો ફ્લેટ ડિડક્શન જો 40%થી લઈને 80% સુધીનું ડિસેબિલિટી લેવલ છે તો એવા કિસ્સામાં 75,000 સુધીનું ફ્લેટ ડિડક્શન તમે પ્રાપ્ત કરી શકશો અહીંયા ફ્લેટ ડિડક્શન એટલે કે સપોઝ તમે ડિપેન્ડન્ટ પાછળ એના રખરખાવ કે પછી એની ટ્રીટમેન્ટ પાછળ 10,000નો ખર્ચો પણ કેમ ન કરેલો હોય પણ જો એ 10,000નો ખર્ચો પણ થયેલો છે તો સીધું તમે 75,000નું ડિડક્શન ક્લેમ કરી શકો છો મિત્રો આવી જે સેમ સેક્શન છે એ છે 80U ફક્ત ફરક એટલો છે કે 80U એમાં વ્યક્તિ પોતે સામેલ થાય છે ઓકે 80 ડીડીબીમાં શું હતું તમારા ડિપેન્ડન્ટ હોય છે પણ 80Dમાં વ્યક્તિ પોતે જ હેન્ડીકેપ્ડ હોય છે ઉપર જણાવ્યું એ પ્રકારની ડિસીઝથી ગ્રસ્ત હોય છે અને જેવું કે મેં જણાવ્યું કે 40થી 80% સુધીની ડિસેબિલિટી કાં તો 80%થી વધુ અને જે 75,000 ને 1,25,000ની જે મતલબ કે ડિડક્શનની લિમિટ છે એની વાત થયેલી આ પણ ફ્લેટ ડિડક્શન છે ઓકે અને જ્યાં સુધી વાત છે 80Uની તો તમે જો આવા કોઈ હેન્ડીકેપ છો જે ઉપર સૂચવેલું છે અને આ હેન્ડીકેપનું વર્ણન થયેલું છે રૂલ 11D ઇન્કમટેક્સ એક્ટમાં રૂલ 11Dમાં વર્ણન થયેલું છે કે આ જે હેન્ડીકેપનેસનું જે વર્ણન છે એ 80Uમાં તમને જોવા મળશે મતલબ એ તમારે જોઈ લેવાનું કે એમાં કઈ બીમારીઓને સામેલ કરી લેવામાં આવેલી છે જે આ હેન્ડીકેપની જે ડેફિનેશન છે એમાં ખરી ઉતરે છે ઓકે તો એવી કોઈક બીમારીથી ગ્રસ્ત છો કે એવા કોઈ હેન્ડીકેપ છો તમે તો એવા કિસ્સામાં તમે પોતે હો તો સીધું 1,25,000 સુધીનું ડિડક્શન તમે ક્લેમ કરી શકશો અને ત્યાં કોઈ પણ પ્રકારના તમારે એક્સપેન્સ બતાવવાની જરૂર નથી 80 ડીડીબીની જ્યાં સુધી વાત હતી તો એમાં 10,000નું 5,000નો પણ એક્સપેન્સ માટેનું પ્રૂફ હોવું જોઈએ જ્યારે અહીંયા કોઈ પ્રૂફની જરૂર નથી તમે સીધા 75,000 કે 1,25,000 ક્લેમ કરી શકો છો ફક્ત આ હેન્ડીકેપની જે કેટેગરી છે એમાં તમે ફોલ કરતા હોવા જોઈએ તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી 80 ડીડીબી અને 80U વિશે ઓકે જો વિડીયો તમને પસંદ આવી છે તો પ્લીઝ વિડીયોને લાઈક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો